નમસ્કાર દર્શક મિત્રો, પ્રવાળી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. કમ્પ્યુટર ઓર્ગેનાઇઝેશન અને આર્કિટેક્ચરની અંદર મોડ્સ ઓફ ટ્રાન્સફરમાં થર્ડ મોડ આવે છે ઇન્ટરપ્ટ ઇનિશિએટેડ ઇનપુટ આઉટપુટ. આખું વર્ક કઈ રીતે થશે? ઇન્ટરપ્ટ છે એ મેં તમને પહેલા પણ સમજાવી દીધું છે. પ્રીવિયસ વિડીયો મારા ચેક કરશો કે ઇન્ટરપ્ટ છે શું, કઈ રીતનું કામ છે. બરોબર, તમે વિડીયો જોશો તો આઈડિયા આવશે આ વસ્તુ. મોડ્સમાં તમારે ઇન્ટરપ્ટ આવે છે. હવે માની લો કે કોઈ ડિવાઇસીસ આગળ ડેટા પડ્યો છે, બરોબર છે. હવે એ ભાઈની લાગવગ બહુ સારી છે, એ ભાઈ પર્ટિક્યુલરલી ડિવાઇસની લાગવગ સારી છે, તો એ ઇન્ટરફેસને કહે ભાઈ મારી આગળ આટલો ડેટા પડ્યો છે તો ગમે એમ કરીને મને ટ્રાન્સફર કરાવો. એ વસ્તુ છે એ આમાં થશે ઇન્ટરપ્ટ ઇનિશિએટેડ ઇનપુટ આઉટપુટ. બરોબર, સીપીયુ ની એક પ્રોસેસ ચાલુ હશે ને વચમાં ભાઈ લાગવગ લઈને મૂકી જશે કે આપણું કામ કરી દે. બરોબર, જોઈએ આપણે કે આની અંદર ફાસ્ટ ડેટા ટ્રાન્સફર રેટ હશે. ડેટા ટ્રાન્સફરનો રેટ તો ફાસ્ટ જ જોઈએ કે લાગવગ કરીને જવાનું છે આપણે. બરોબર, એટલે ફાસ્ટ જ કામ થશે, રૂપિયા દેખાડો એટલે વહીવટ થઈ જાય. એ રીતનું આમાં છે. when the data are available from device, special command, બરોબર, એક સ્પેશિયલ કમાન્ડ આપશે અને કોને કે ઇન્ટરફેસને ઇન્ફોર્મ કરશે સ્પેશિયલ કમાન્ડ. આની આગળ આ વસ્તુ પડી છે to issue an interrupt request signal. બરોબર, એક પ્રકારના એક ઇન્ટરપ્ટ ના સિગ્નલ છે એ પાસ કરશે અને પછી જે કાંઈ એનું ટ્રાન્સફરિંગ હશે એ ટ્રાન્સફર કરી દેશે. આ રીતના આખું જે તમારું ઇન્ટરપ્ટ ઇનિશિએટેડ ઇનપુટ આઉટપુટ છે એ મોડ્સ કામ કરશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. કમ્પ્યુટર રિલેટેડ કાંઈ પણ નવું જાણવાની ઈચ્છા હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.